સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ ક્રિસ્પી એવો નવો હાંડવો. તો લીલા વટાણા અને ગાજરનો એકદમ પોચો ટેસ્ટી એવો હાંડવો આથા વગર કે દાળ ચોખા પલાળ્યા વગર બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. મિક્સર જારમાં 6 થી 7 લસણની કળીઓ, 3 થી 4 લીલા મરચાં, 2 ટુકડા આદુના. લસણ ન ખાતા હોય તો નહીં ઉમેરવાનું. અડધો કપ ફ્રેશ લીલા વટાણા લઈ અધકચરા વાટી અને સાઈડમાં મૂકીશું. હવે એક બાઉલમાં 1 કપ રવો ઉમેરીશું. તો ઉપમા માટે જે રવો વાપરીએ ઝીણો એ જ મેં લીધો છે. 1 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 3 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ. અહીંયા રવો તમારે ઓછો વાપરવો હોય તો પોણો કપ રવો અને 1/4 કપ ચણાનો લોટ પણ લઈ શકો છો. અડધો કપ ખાટું હોય એવું દહીં ઉમેરવાનું એટલે જે આથાવાળો હાંડવો હોય એવો જ ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો આ રીતે બિલકુલ કોરું મિશ્રણ ન રહી જાય એ રીતે આપણે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે 1/4 કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા, અડધો કપ ખમણેલું ગાજર અને વાટેલા જે વટાણા આદુ મરચાં લસણ સાથે છે એ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો મેં અધકચરા એવા વાટ્યા છે આવા. અને હવે 1 કપ જેટલું પાણી લેશું. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે જેવું હાંડવાનું ખીરું હોય એવું જ ખીરું આપણે બનાવીશું. તો લીલા વટાણા જો તમે આખા ઉમેરશો તો એનો ટેસ્ટ બિલકુલ નહીં આવે. આ રીતે અધકચરા વાટશો એટલે આખા હાંડવામાં લીલા વટાણાનો અને ગાજરનો બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો તો એકદમ સારું એવું બેટર આવું તૈયાર છે. તો લગભગ મેં પોણો કપ જેટલું પાણી વાપર્યું છે. થોડું આપણે પછી બેટરને રેસ્ટ કરી અને જરૂર લાગે તો વાપરીશું. તો ઢાંકી અને 10 મિનિટ જેવું હું એને સાઈડમાં મૂકી દઈશ. 10 મિનિટ પછી બેટર આપણું જાડું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો 10 મિનિટમાં આ રીતે બેટર આપણું ફૂલી જશે. થોડું પાણી ઉમેરીશું. 2 થી 3 ટેબલસ્પૂન જેટલું મેં ઉમેર્યું છે. તો 1 કપથી ઓછા પાણીની જરૂર ટોટલ મને પડી છે. અને સાથે આપણે એમાં 1 ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને હવે તરત જ આપણે એનો હાંડવો બનાવીશું. તો હાંડવો બનાવવા માટે મેં 2 તવા લીધા છે. તો પહેલાં હું તમને એકમાં બતાવી દઈશ. તો 1 ટીસ્પૂનથી પણ થોડું ઓછું તેલ મેં ગરમ કર્યું છે. એમાં અડધી ટીસ્પૂન રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું. હલકું મિક્સ કરી દઈશું આ રીતે. અને 1 થી 2 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું. તરત જ મીઠા લીમડાના પાન ઉમેરીશું એટલે તલ છે એ ઉડે નહીં બહાર. અને એમાં 2 થી 3 ચમચા જેટલું હાંડવાનું બેટર ઉમેરીશું. તો આ રીતે નાની મોટી કડાઈઓ હોય એ રીતે 3 થી 4 આવા મોટા હાંડવા બનશે. ઢાંકી અને 5 મિનિટ સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો આ રીતે ઉપરથી ડ્રાય થાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર તમારે થવા દેવાનું. પછી આ રીતે એકદમ હળવા હાથે એની સાઈડ ચેન્જ કરીશું. પાછું ઢાંકી અને 3 મિનિટ જેવું એને થવા દઈશું. તો લગભગ એક હાંડવાને તમને 7 થી 8 મિનિટ જેવું થતાં લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો હાંડવો એકદમ પરફેક્ટ એવો ક્રિસ્પી થઈ ગયો છે. હવે 2 સાઈડથી તમારે ક્રિસ્પી કરવો હોય તો ગેસની ફ્લેમ મીડિયમ કરી થોડો ક્રિસ્પી કરી લેવાનો. તો હાંડવો આ રીતે તમે જોઈ શકો છો. જો તમારો હાંડવો તૂટતો હોય તો આ રીતે એક પ્લેટ લઈ અને એમાં પણ તમે આ રીતે પણ ફ્લિપ કરી શકો છો. તો 2 સાઈડથી મેં 1 મિનિટ જેવો ક્રિસ્પી કરી લીધો છે. તો તમે જોઈ શકો છો હાંડવો તૈયાર છે. એ જ રીતે બીજી પેન મેં બીજી સાઈડ મૂકી છે. એમાં પણ 1 ટીસ્પૂનથી પણ થોડું ઓછું તેલ ઉમેરીશું. એમાં પણ રાઈ અડધી ટીસ્પૂન જેટલી, સફેદ તલ અને થોડું જીરું આ રીતે ઉમેરીશું. મીઠા લીમડાના પાન આ રીતે થોડું ફેલાવી દઈશું. અને એમાં પણ 2 થી 3 ચમચા જેટલું બેટર હાંડવાનું ઉમેરી દઈશું. ફેલાવી દઈશું અને ઉપરથી થોડા સફેદ તલ છાંટી દઈશું. અને ઢાંકી અને 3 થી 4 મિનિટ જેવું કે ઉપરથી થોડું ડ્રાય થાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર થવા દેવાનું. તો આ રીતે થોડું ડ્રાય થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરી લઈશું. ઢાંકી પાછું મેં એને 3 મિનિટ જેવું બીજી સાઈડથી થવા દીધું છે અને ફ્લિપ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો કલર આવ્યો છે. ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ પોચો એવો ટેસ્ટી. તો લીલા વટાણા અને ગાજરનો હાંડવો એકદમ ઇન્સ્ટન્ટ, ટેસ્ટી અને હેલ્ધી, ઓછા તેલમાં બની જાય. કોઈ પણ ચટણી સાથે, આંબલીની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. મેં લીલી ચટણી લીધી છે. બાળકોને ટમાટો સોસ સાથે પણ
બહુ ટેસ્ટી એવો લાગશે. તો આ રીતે તમે એકવાર ક્રિસ્પી આ હાંડવો ઇન્સ્ટન્ટ હાંડવો જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.